નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગલા વિડીયોમાં આપણે તમારા અને તમારા મિત્રની છાપ વિશે આપણે જોયું હતું હવે, અને તેના ક્ષેત્રફળ વિશે જોયું હતું કે કેટલા ચોરસ રોકે તે પ્રમાણે ક્ષેત્રફળ મળે છે, એટલે કે અંદરના જે ચોરસની ગણતરી કરવામાં આવે છે તે મુજબ ક્ષેત્રફળ મળે. હવે આગળ આપણે જોઈ, જો અહીંયા જુદા જુદા પ્રકારના પ્રાણી આપેલા છે, બરાબર છે. હવે એમાં આપેલું છે, જો પેલું મારી ચામડીમાં ઘણી જ ગળીઓ છે, બરાબર. જો આ પ્રાણી છે ગેંડાનું મચું, એની અંદર ઘણી ગળીઓ આવેલી, ગળીઓ એટલે કે આ રીતના જો આ છાપ આપેલી છે એની અંદર, એને શું કહેવાય? ગળીઓ કહેવાય, બરાબર છે. તેથી મારું ક્ષેત્રફળ વધારે છે, તેથી તે શું કહે છે? મારું ક્ષેત્રફળ વધારે છે. આ રીતે હવા મારા આખા શરીરમાં શરીરને ઠંડુ રાખે છે. જો આ રીતના ગળીઓ હોય એને લીધે તેનું ક્ષેત્રફળ કેવું હોય છે? વધારે, એટલે એના શરીરને શું રાખે? તે ઠંડુ રાખે છે. મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું છે? હાથી કહે છે કે મારા પગની છાપ છે તેનું ક્ષેત્રફળ કેટલું છે? એવી રીતે બીજું આપેલા છે, મારા પગની છાપનું ક્ષેત્રફળ. જો આ કીડી કહે છે કે મારા પગની છાપનું તો ક્ષેત્રફળ શું હશે, બરાબર છે. અને અહીંયા એક પક્ષી આપેલું છે તો એ કહે છે કે મારા પગની છાપનું પણ ક્ષેત્રફળ કેટલું હશે. જો અહીંયા પોતપોતાની છાપ અહીંયા રાખેલી છે, બરાબર છે. જો છાપનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું કરવું પડે? એક એક સેમીના ચોરસ ખાના રાખી અને તેની પગની છાપ રાખવું પડે, તેથી આપણને શું મળે? તેનું ક્ષેત્રફળ મળી જાય છે. હવે આગળ જોઈ, અનુમાન કરો કે કયા પ્રાણીના પગની છાપનું ક્ષેત્રફળ તમારા પગની છાપનું ક્ષેત્રફળ સરખું હશે, ચર્ચા કરો, બરાબર છે. અનુમાન આપણે કરવાનું કીધું છે કે કયા પ્રાણીના પગની છાપ છે તેનું ક્ષેત્રફળ તમારા પગની છાપનું ક્ષેત્રફળ છે તેના જેટલું હશે. એટલે કે આપણે, બરાબર, આપણા પગ કેના જેવા હોય છે? તો કે વાંદરા છે, બરાબર છે, એના જેવા હોય. એટલે કે વાંદરા છે તેનું ક્ષેત્રફળ અને આપણી પગનું છાપનું ક્ષેત્રફળ કેવું હોય છે? સરખું હોય છે. એના પછી અહીં કેટલાક પ્રાણીઓના પગની છાપની વાસ્તવિક કદ દર્શાવ્યા છે, તેમના પગની છાપના ક્ષેત્રફળનું અનુમાન કરો. હવે જો અહીંયા એક મરઘી છે તો મરઘીની છાપ આપેલી છે આની અંદર, દેખાય છે આપણને. હવે આની અંદર કેટલા ચોરસ રોકાઈ ગયેલા છે, બરાબર છે, તે આપણે અડધા અને આખા જો ચોરસ કરવામાં આવે, જો આ ભાગ આપણે અહીંયા લગાડી દઈ, આ ભાગ આપણે અહીંયા લગાડી દઈ, આ ભાગ અહીંયા લગાડી દઈ, આ થોડોક ભાગ, એટલે કે ટોટલ કેટલા ચોરસ રોકે છે? 3 સેમીના ચોરસ રોકે, એટલે જવાબમાં શું આવી જશે? 3 ચોરસ સેમી. સેમી લખશો તો પરિમિતિ કહેવાય, આપણે અહીંયા શું લખવું પડે? 3 ચોરસ સેમી. એવી રીતે આગળ જોઈ કે કૂતરા છે તો કૂતરાની અહીંયા છાપ આપેલી છે, તો કૂતરાની છાપ છે તેનું ક્ષેત્રફળ મેળવવું હોય તો આ બધાય આપણે અંદરના ચોરસ આપણે ગણી લેવાના, અંદરના ચોરસ કેટલા છે તે આપણે ગણીએ, બરાબર છે. તો અડધા અને આખા કરીને કુલ કેટલા ચોરસ છે તે આપણે ગણવામાં આવે તો કેટલા છે? 9. તો 9 ચોરસ સેમી, બરાબર છે. તમે ગણીને પ્રયત્ન કરી લેજો કે આખા અને અડધા ચોરસ કેટલા થશે? 9, એટલે કે આખા ચોરસ કેટલા આપણને મળશે? અંદરના 9 મળે છે, એટલે શું કહેવાય? 9 ચોરસ સેમી.
બરાબર છે. એ જ રીતે આગળ છે તો અહીં આગળ છે મોટું દર્શાવેલ છે, મોટું ચોરસ. જો અહીંયા આપણને કીધેલ છે ક્ષેત્રફળ ઝડપથી શોધવા માટે આ પ્રકારના મોટા ચોરસ અને લંબ ચોરસ બનાવો. બરાબર છે. વાઘની છાપ છે એની અંદર ચોરસ અને મોટા ચોરસ અને નાના ચોરસ આપણે બનાવી અને આપણે શું કરવાનું છે, તેનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો અહીંયા જો વાઘ આપેલો છે, પહેલાં તો સૌથી પહેલાં આપણે શું કરી દઈએ કે આને આપણે જો જુદા જુદા 1 2 3 4 અને 5 આપેલા છે તો એને નંબર આપી દઈએ, કે પહેલાંને અ આપી દઈએ, બીજાને બ આપી દઈએ, ત્રીજાને ક આપી દઈએ, ચોથાને ડ આપી દઈએ અને પાંચમાને ઈ આપી દઈએ. હવે આપણે પેલા આખા ચોરસ છે બરાબર છે તે આપણે લખી લેવાના, એટલે કે આની અંદર કેટલા આખા ચોરસ છે તે આપણે કરી લઈ કે આખા ચોરસ આની અંદર કેટલા આપણને મળશે. તો આખા ચોરસ છે આની અંદર આપણને મળે છે, જો આ એક ચોરસ આખો એ રીતે અહીંથી આપણે છાપ આપણે મેળવી લઈએ કે આખા ચોરસ હોય તેટલા જ આપણે લઈએ ખાલી અટાણે. બરાબર છે. બધાયની અંદર આખા ચોરસ હું મેળવી લઉં કે આખા ચોરસ આપણને કેટલા મળે છે. એ જ રીતે આની અંદર આપણે જોઈ લઈએ કે આખા ચોરસ અહીંથી અહીંયા, પછી અહીંથી અહીંયા આખા ચોરસ છે, જોઈ લેજો. હવે આ તો અહીંયા રોકાઈ ગયો એટલે આખું ચોરસ, આ આખું ચોરસ થાય, પછી આ આખું ચોરસ એટલે લગી આખા ચોરસ છે. બરાબર છે. આની અંદર તો આપેલા છે, હવે આની અંદર આપણે જોઈ લઈએ કે આખા ચોરસ, તો કે આ એક આખું ચોરસ છે. હવે આની અંદર આખા ચોરસ આપણે જોઈ લઈએ પહેલાં કે આખા ચોરસ અહીંથી અહીંયા, અહીંથી આટલું, પછી અહીંથી અહીંયા નીચે, પછી અહીંયા આગળ અહીંથી આટલું આવી જાય. ખાલી આખા ચોરસ જ આપણે લેવાના, એટલે કે આખા ચોરસ જો હું ચોપડીની અંદર પેલા અહીંયા કરી લઉં છું, હજી જો અહીંયા રહી ગયા 2 ચોરસ આખા. આ નથી એટલે અહીંથી અહીંયા આવી જશે, અહીંથી આ રીતે, આ રીતે આપણે આખા ચોરસ પેલા ગોતી લીધા. બરાબર છે. હવે આપણે ગણતરી શરૂ કરવાની છે, તો આપણે ગણતરી જોઈ. હવે ગણતરીમાં આપણે 5 વિભાગ પાડતા છે, તો અ વિભાગની આપણે ગણતરી જોઈ. અવિભાગ, હવે અવિભાગ છે એની અંદર આપણે જોઈ તો કેટલા ચોરસ છે. બરાબર છે. આખા ચોરસ પેલા લઈ લઈએ, અવિભાગનું ક્ષેત્રફળ, અવિભાગ છે તેનું ક્ષેત્રફળ આપણે જોઈ તો એની અંદર આખા ચોરસ આપણે 1 2 3 4 અને 5, તો 5 કેવા છે આખા ચોરસ.
હવે આખાથી વધારે છે એવા આપણે ચોરસ જોઈ લઈએ, તો આખાથી વધારે કેટલા ચોરસ થાય? 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 કેટલા થાય આખાથી વધારે? અને એનાથી હાવ અડધા અડધા આવતા હોય એવા કેટલા છે? તો કે 1 અને 2. તો એના બે ભાગ પાડવાના, એકના છેદમાં બે. આખાથી વધારે હોય એને આખા લઈ લેવાના, અને જો હા સાવ અડધા આપણને દેખાય ચોરસની અંદર તો 2 એના એકના છેદમાં બે ભાગ લઈ લેવાના, એટલે કે 1/2 એનો અડધો ભાગ. હવે આની ગણતરી કરીએ કે 5 + 7 + બરાબર અહીં 2 2 ઉડી જાય એટલે કેટલા વધે? 1. 7 માં 5 નાખીએ તો કેટલા થાય? 12. 12 + 1 કરવામાં આવે તો કેટલા થાય? 13 ચોરસ સેમી. એવી રીતે બ વિભાગનું આપણે જોઈએ કે બ વિભાગનું ક્ષેત્રફળ, બ વિભાગ છે તેનું ક્ષેત્રફળ આપણે જોઈ લઈએ કે બ વિભાગ છે તો બ વિભાગમાં અહીંયા આપણને આપેલ છે ચોરસ. બ વિભાગમાં આખા જોઈ પહેલાં તો 1 2 3 4 5 6 7, તો 7 કેવા છે આખા. હવે અડધાથી થોડાક વધારે હોય તે આપણે ગણતરી કરી લઈએ તો કેટલા થશે? 4. અને સાવ અડધા હોય એવા કેટલા છે? 2. તો 1/2 2 બરાબર. હવે અહીં 2 2 ઉડી જાય તો વધે કેટલા? 7 + 4 + 1. 7 ને 8, 8 ને 4 કેટલા થાય? 12 ચોરસ સેમી. બરાબર, જવાબમાં શું આવશે? 12 ચોરસ સેમી. એ રીતે ડ વિભાગનું આપણે જોઈએ કે ડ વિભાગનું ક્ષેત્રફળ. ડ વિભાગમાં આપણે ચોરસ હવે ગણવાનું ચાલુ કરીએ. 1 2 3 4 5 6. 6 કેવા છે? તો કે આખા. હવે અડધાથી વધારે આપણે ગણીએ તો કેટલા થશે? 1 2 3 4 5 6 ને 7. 7 કેટલા થાય અડધાથી વધારે? અને સાવ અડધા છે તો કે 2 2 ના 1/2 2. હવે 2 2 ઉડી જાય એટલે વધે કેટલા? 1. 6 + 7 + 1 બરાબર, 6 ને 1 7, 7 ને 7 14 ચોરસ સેમી. કેટલા થાય? 14 ચોરસ સેમી. આ 3 વિભાગનું આપણે મેળવું, એના 95 હજી તો આપણે મેળવીએ છીએ, એ અ બ અને ક. હવે ડનું જોઈએ આપણે, ડ વિભાગનું ક્ષેત્રફળ. ડ વિભાગ છે તેનું ક્ષેત્રફળ આપણે જોઈ લઈ. ડ વિભાગ 1 2 3 4 5, 5 કેવા છે? તો કે આખા. બરાબર, પાંચ આખા. હવે અડધાથી વધારે આપણે જોઈ કે અડધાથી વધારે કેવા છે? તો કે ઈ 1 2 3 4 અને 5, 5 કેવા છે અડધાથી વધારે? ને 5, હાલો રેડી બરાબર 5. અને ઓલા અડધાથી સાવ ઓછા હોય એવા કેટલા છે? તો કે 0 બરાબર. હવે આ બેયનો સરવાળો કરવામાં આવે તો કેટલા આવે? 10 ચોરસ સેમી. હવે ખાસ મોટો પંજો આવ્યો એમાં આપણે જોઈએ કે મોટા પંજામાં ડ લગી આપણે જોઈ લઈએ કે હવે ઈ છે એની અંદર મોટો પંજો. હવે આપણે ગણવાનું ચાલુ કરીએ તો કેટલા થાય એ આપણે જોઈ લઈએ બરાબર. તો 1 2 3 4 5 6 7 8, 7 8 9 10 11 12 13
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95. ના એ કેટલામાં આવ્યું? 96. બરાબર, અહીંથી અડી ગયા એટલે કેટલા થયા? ટોટલ 96. તો ઈ વિભાગ છે, ઈ વિભાગનું ક્ષેત્રફળ, ઈ વિભાગનું આપણે ક્ષેત્રફળ જોઈએ તો એમાં 96 કેવા છે? તો કે આખા. હવે અડધાથી વધારે હોય એવા આપણે ગણતરી કરી લઈ તો ટોટલ એ તમારે કહેવાનું છે. બરાબર, હું તમને કાંઈ ડાયરેક્ટ કહી દઉં છું, ટોટલ કેટલા થશે? 21. બરાબર ને, અડધા છે તો એ કે 4 એકના છેદમાં 2. 96 પ્લસ 21 પ્લસ 2, 2, 4, તો અહીં કેટલા આવી જાય? 2. હવે આ ત્રણેયનો સરવાળો કરવામાં આવે તો 119 ચોરસ સેમી. બરાબર, હવે આખા પંજાનું આપણે જોતું હોય તો આ બધાનું શું કરવું પડે? સરવાળો. હવે સરવાળો કરીને આપણે જોઈ લઈએ કે વાઘના પંજાનું ક્ષેત્રફળ, એમાં જોઈએ આપણે પેલું આપણને મળ્યું હતું 13 પ્લસ 12 પ્લસ 14 પ્લસ 10 પ્લસ 119, એટલે કુલ કેટલું થશે? તો કે 168 ચોરસ સેમી. આ રીતે વાઘના આખા પંજાનું ક્ષેત્રફળ કેટલું થશે? 168 ચોરસ સેમી. હવે આગળ જોઈએ, મારામાં કેટલા ચોરસ, હવે મારી અંદર છે એ કેટલા ચોરસ છે તેવા અહીંયા વ્યક્તિ છે એ ચોરસ દેખાડેલા છે તે આપણે જોઈએ. તો આ ત્રિકોણમાં ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું? બરાબર છે, આ ત્રિકોણ છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય છે ચિત્રમાં એ આપણે જોઈએ. જો અહીંયા બે ચોરસ આપેલા છે, એમાં એક આનો આટલો ભાગ છે અહીંયા મૂકવામાં આવે તો આખું એક ચોરસ રોકાઈ જાય કે નહીં? બરાબર છે, તો એક ચોરસ રોકાઈ ગયો તો આનું ક્ષેત્રફળ કેટલું થાય? 1 ચોરસ સેમી. એ જ રીતે અહીં આગળ છે, અને જો આ ત્રિકોણનું ક્ષેત્રફળ 2 ચોરસ સેમી ક્ષેત્રફળવાળા લંબચોરસથી અડધું, એટલે કે 1 ચોરસ સેમી થઈ ગયો, એટલે જવાબમાં કેટલા આવી જાય? 1. શું આ ચોરસ, શું આ આકાર મોટા લંબ ચોરસથી અડધો છે? એવો પ્રશ્ન પૂછેલો છે. શું આ આકાર મોટા લંબ ચોરસથી અડધો છે? આ મોટું લંબ ચોરસ છે એના કરતાં અડધો છે તે આપણે જોઈ લઈ. તો આની અંદર ચોરસ જો પહેલાં તો એક આખું છે, દેખાય આપણને? હવે આ આખો ભાગ છે, બરાબર, આ આખો ભાગ અહીંયા મૂકી દઈએ. હવે આટલો ભાગ છે એ અહીંયા આપણે મૂકી દેવામાં આવે તો કે અડધું થાય કે નહીં? હા, બરાબર છે, આટલો ભાગ અહીંથી આપણે છે એ અહીંયા મૂકી દેવામાં આવે, બરાબર, એટલે આટલો ભાગ અહીંયા આવી ગયો. હવે આટલો ભાગ છે એ અહીંયા આપણે મૂકી દઈએ, બરાબર છે, એટલે ચાર ચોરસ રોકાઈ ગયા કે નહીં? તો બાકીના ચાર ચોરસ કેવા રહીએ? ખાલી. એટલે જવાબમાં શું આવે?
चार चौरस सेमी, अर्धू छे तो के हा अर्धू छे, बराबर। चार चौरस सेमी आनु क्षेत्रफळ आवी जाय। एना पछी छे आगळ, नीचे आपेला आकारोनु क्षेत्रफळ चौरस सेमी में लखो। नीचे आपेला आकारो छे तेनु क्षेत्रफळ लखवानु छे। तो आनी अंदर केटला चौरस रोकाई गेला छे ते आपणे जोई लई। तो पहेला अहींया छे आपणे एक लीटी दोर दयानी ऊपर, બરાબર છે। હવે કેટલા ચોરસ રોકાઈ ગયેલા છે તે આપણે જોઈ લઈએ। એક, બે, ત્રણ અને ત્રણ છે તે કેવા છે આખા, તો અહીં ત્રણ પહેલા લખી નાખું ત્રણ। હવે આખાથી વધારે આપણે જોઈએ તો એક અને બે, બે કેવા છે આખાથી અડધા એટલે ત્રણ પ્લસ બે। હવે એનાથી અડધા અડધું ને અડધું આખું થતું એવા જોઈ લઈ। જો આ ભાગ છે એ અહીંયા વયો જાય, દેખાય અહીંયા, સોરી અહીંયા વયો જાય, અને આનો ભાગ છે અહીંયા થોડોક આવી જાય, તો આપણે કેટલા ચોરસ થાય એ અડધું ને અડધું આખું એટલે પ્લસ કેટલા કરવામાં આવે એક, ત્રણમાં બે નાખીએ તો પાંચ, પાંચ ને એક કેટલા થાય છ ચોરસ સેમી, બરાબર। એ જ રીતે અહીં બીજું છે, અહીંયા પહેલાં આપણે લીટો દોર નાખીએ અને જેમ અડે તે રીતે। હવે આમાં તો આપણને ખબર પડી જ ગયા છે, જો આખા ચોરસ આપણે જોઈ લઈએ, પહેલાં આખા ચોરસ કેટલા છે એક બે ત્રણ ને ચાર આખા છે, હવે અડધા કેટલા છે આ ચાર અહીં હું લખી નાખું પહેલાં, હવે અડધા કેટલા છે તે આપણે જોઈ કે અડધા એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, તો અડધા ને અડધા આખા કરવામાં આવે તો આઠ ભાંગા બે કરીએ પ્લસ અડધાથી પાછા અડધા છે, જો આ નાનું ચોરસ એ કેટલા છે એક બે ત્રણ ને ચાર, ચાર ભાગ કરીએ તો ચાર ભાંગા ચાર એટલે ચાર એમના એમ આઠ ભાંગા બે કરવામાં આવે તો કેટલા થઈ જાય ચાર, અને અહીંયા કેટલા આવી જાય એક, ચાર ને ચાર આઠ ને એક નવ, બરાબર। કેટલા ચોરસ રોકાય છે તો કે નવ। એ જ રીતે આગળ છે, બરાબર, એક બે, હવે આટલો ભાગ છે અહીંયા આવી જાય ને આટલો ભાગ અહીંયા આવી જાય એટલે એક બે ત્રણ અને ચાર, આની અંદર ડાયરેક્ટ આપણને ખબર પડી જાય ચાર ચોરસ સેમી। એવી રીતે અહીંયા જોઈ લઈ, આ અડધો ભાગ છે અહીંથી આપણે કાઢી લઈએ અને અહીંયા મૂકી દઈએ, પછી કેટલા ચોરસ થાય તે આપણે ગણતરી કરી લઈએ। અડધો ભાગ અહીંયા એટલે એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો અહીં હું લખી નાખવાનું છ ચોરસ સેમી। એ જ રીતે આની ગણતરી કરવામાં આવે, બરાબર। ડીની તો થઈ ગઈ, હવે ઈની આપણે ગણતરી કરીએ તો ઈની અંદર અહીંથી પહેલા આપણે લીટો ગાળ લઈ, હવે આપણે જોઈ લઈએ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, ફરીથી ગણી લે, અહીંયા હજી એક ચોરસ રહી ગયો, એક બે ત્રણ
चार पाँच छ सात आठ नौ दस अगियार बार तेर चौद पंदर सोल सत्तर अने अठार। अठार केवा छे तो के आखा चौरस। हवे अर्धा गणी लईए, अर्धा छे एक बे तन चार पाँच अने छ। अर्धा ने अर्धा केवा थई जाय आखा, एटले छ छे तो एना अर्धा केटला थाय त्रण, एटले अठार आखा ने त्रण केवा छे छ अर्धा छे, एटले के छ भाईंगा बे करी एटले त्रण। अठार प्लस त्रण, अठार में त्रण नाखवामां आवे तो ओगणीस वीस अने एकवीस, एकवीस केटला थाय आखा चोरस। एना पछी आनु क्षेत्रफळ जोई लईए, एक बे तन चार, चार आखा चोरस छे अने अहीं अर्धू अर्धू रोकाई जाए, एटले एक अहीं थई गयुं, पछी अहीं बीजू थई गयुं, अहीं त्रीजू थई गयुं ने अहीं चोथू, बराबर। चार प्लस चार करवामां आवे तो केटला थाय आठ, आठ चोरस सेमी। आ रीतनो तमने दाखलो होमवर्कमां आपीश जे तमारे करवानो છે।